નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું વૈભવી। સમાચારોમાં વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાની સ્થિતિ ધીરે ધીરે કાબૂમાં આવતી જાય છે। ત્યારે છેલ્લા 24 કલાકમાં 8,338 કેસ કોરોના પોઝિટિવ આવતા ત્રીજી લહેરનો અંત થોડા દિવસમાં જ થઈ જશે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે। ગઈકાલે સૌથી વધુ અમદાવાદ શહેરમાં 2,654 કેસ સામે આવ્યા છે, જ્યારે સુરત શહેરમાં 257 કેસ, તો રાજકોટ શહેરમાં 475 કેસ, વડોદરા શહેરમાં 1,712 કેસ સામે આવ્યા છે। કોરોનાનો પ્રકોપ ફેબ્રુઆરીની પ્રથમ સપ્તાહમાં સાવ સુસ્ત થઈ જશે તેવો નિષ્ણાંતો દાવો કરી રહ્યા છે। ત્યારે કોરોનાને કારણે 38 લોકોએ દમ તોડ્યો છે, જે ત્રીજી લહેરના સૌથી વધુ મોતનો આંકડો છે, જ્યારે 16,629 દર્દીઓ સાજા થઈ અને હેમખેમ ઘરે પરત ફર્યા છે। નાણાકીય વર્ષ 2022-23 માટે મંગળવારે દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટ રજૂ કર્યું છે। નાણામંત્રીએ સતત ચોથી વખત બજેટ રજૂ કર્યું છે। મોદી સરકાર સત્તામાં આવી ત્યારબાદ આ દેશનું 10મું બજેટ છે। ત્યારે બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે મહિલાઓના હિત માટે પણ જાહેરાત કરી છે। નાણામંત્રી સીતારમણે 2022-23નું બજેટ રજૂ કરતા તેમણે મહિલાઓના હિત માટેની પણ જાહેરાત કરી છે। 2022-23ના બજેટનો પટારો ખુલ્યો। નાણામંત્રી સીતારમણે કરી મહત્વની જાહેરાતો। મહિલાઓ માટે 3 મહત્વની યોજનાની જાહેરાત। મહિલાઓ માટે પોષણ 2.0 યોજના શરૂ કરવામાં આવશે। દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણે તેમનો પટારો ખોલ્યો છે। આ તેમનું ચોથું બજેટ છે, જેમાં તેમણે વિવિધ ક્ષેત્રમાં રાહત તેમજ હિતની જાહેરાતો કરી છે। ત્યારે સીતારમણે આજના બજેટમાં મહિલાઓના હિતને લઈને પણ વાત કરી હતી। આમ તો આજના બજેટમાં મહિલાઓને લઈને ખાસ જાહેરાત કરવામાં આવી નથી। આમ છતાં નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં મહિલાઓના હિત અંગે કહ્યું, અમારી સરકારે મહિલાઓના લાભ માટે મહિલા અને બાળ વિકાસ મંત્રાલયની મિશન શક્તિ, મિશન વાત્સલ્ય, સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0 જેવી 3 યોજનાઓને વ્યાપક રીતે નવું સ્વરૂપ આપ્યું છે। નોંધનીય છે કે જેમાં પોષણ 2.0 અભિયાનની જાહેરાત ગત વર્ષના 2020-21ના બજેટમાં કરવામાં આવી હતી। હજારો કરોડ રૂપિયાના મૂલ્યની ક્રિપ્ટોકરન્સી ભારતમાં ઊભી થઈ છે, ત્યારે તેના નિયંત્રણ માટે સમર્થકો માંગણી કરી રહ્યા છે, જ્યારે વિરોધ કરનારા કહે છે કે ક્રિપ્ટોકરન્સીને મંજૂરી મળશે તો અર્થતંત્ર ડામાડોળ થઈ જશે। તે વચ્ચે અનેક અટકળો અને સંભાવનાઓ વગર જ સરકારે એકાએક બજેટમાં ક્રિપ્ટોકરન્સી અંગે મોટી જાહેરાત કરી છે। સરકારે હાલના તબક્કે તમામ વર્ચ્યુઅલ કરન્સી પર ટેક્સ વસૂલવાની જાહેરાત કરી છે। સરકારે બજેટમાં ક્રિપ્ટો સહિતની તમામ વર્ચ્યુઅલ કરન્સી પર ટેક્સ સ્કીમની જાહેરાત કરી છે। બજેટ 2022માં મોદી સરકારે ડિજિટલ કરન્સીને લઈ મોટી જાહેરાત કરી છે। આરબીઆઈ વર્ષ 2022માં ડિજિટલ કરન્સી લોન્ચ કરશે, તેમજ ક્રિપ્ટોકરન્સીથી લેણદેણ પર ટેક્સ નાખવામાં આવ્યો છે। ક્રિપ્ટોકરન્સીથી થયેલી આવક પર સરકારે 30% ટેક્સની જાહેરાત કરી છે। હાલના સમયે બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સીથી દેશમાં ઉહાપોહની સ્થિતિ છે। હાલ દેશમાં 10 કરોડ લોકોએ 7 લાખ કરોડનું નિવેશ આમાં કરી ચૂક્યા છે, અને શિયાળાના સત્રમાં બિટકોઇન જેવી ક્રિપ્ટોકરન્સીનું બિલ રજૂ થવાની સંભાવના હતી, પણ કાયદાકીય અડચણો બાદ આ શક્ય બને તેમ ન હતું। પણ ક્રિપ્ટોકરન્સીમાં નુકસાન થશે તો પણ ટેક્સ ભરવો પડશે। Introduction of a central bank digital currency will give a big boost to digital economy. Digital currency will also lead to a more efficient and cheaper currency management system. It is therefore proposed to introduce digital rupee using blockchain and other technologies to be issued by the Reserve Bank of India starting 2022 and 23. આ સિવાય સરકારે વર્ચ્યુઅલ કરન્સી એસેટના ટ્રાન્સફર પર વધુ 1% ટીસીએસની જાહેરાત કરી છે। તદુપરાંત સરકારે ક્રિપ્ટોકરન્સીના ગિફ્ટ પર પણ 30% ટેક્સની જાહેરાત કરી છે। મહત્વની ટિપ્પણી કરતા બજેટ સ્પીચમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું કે વર્ચ્યુઅલ કરન્સીથી થતા નુકસાનને ટેક્સમાં બાકાત નહીં કરી શકાય, એટલે કે તેને ઓફસેટ નહીં કરી શકાય। કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે દેશનું બજેટ રજૂ કરીને
કોરોનાને લીધે બાળકોના શિક્ષણ પર થયેલા નુકસાનને ધ્યાનમાં રાખ્યું છે. તેમણે હાલની પરિસ્થિતિને જોઈને ડિજિટલ એજ્યુકેશનને પ્રોત્સાહન આપવા પર ખાસ ભાર મૂક્યો છે. શિક્ષણ ક્ષેત્રે નાણામંત્રીએ જાહેરાત કરતાં જણાવ્યું કે ડિજિટલ યુગને ધ્યાનમાં રાખીને ડિજિટલ યુનિવર્સિટી બનાવવામાં આવશે અને દરેક શાળાઓમાં દરેક વર્ગમાં ટીવી લગાવવામાં આવશે. સ્કિલ ઇન્ડિયા મિશન દ્વારા યુવા શક્તિ બનાવવા માટે અને સરકારી યોજનાઓ હેઠળ કુશળ કામદારો બનાવવા માટે કામ કરવામાં આવશે, જેના માટે ડિજિટલ ઇકોસિસ્ટમ લોન્ચ કરવામાં આવશે. લોકો માટે આજીવિકાના સાધનો વધારવા માટે સરકારી પ્રોજેક્ટ્સની સંખ્યા પણ વધારવામાં આવશે, જે માટે એપી આધારિત સ્કિલ, ક્રેડેન્શિયલ અને પેમેન્ટ લેયર્સ પણ હશે. આ ઉપરાંત ટીચર્સને ડિજિટલ ટૂલ્સથી લેસ કરવામાં આવશે, જેથી રિજનલ ભાષામાં બાળકોને વર્લ્ડ ક્લાસ શિક્ષણ આપી શકાય. ક્ષેત્રીય ભાષાઓમાં ધોરણ 1 થી 12 સુધી ફ્રી ટીવી ચેનલોની સંખ્યા વધારીને 200 કરી શકાશે. તો ગ્રામીણ ક્ષેત્રની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને એગ્રીકલ્ચર યુનિવર્સિટીના સિલેબસમાં બદલાવ કરવામાં આવશે. આઝાદી કા અમૃતસર મહોત્સવની ઉજવણી વચ્ચે નાણાપ્રધાન નિર્મલા સીતારમણે ગઈકાલે દેશનું સામાન્ય બજેટ રજૂ કર્યું. આ બજેટને તેમણે મહિલા, યુવા અને ખેડૂતલક્ષી બજેટ ગણાવ્યું. તેમણે કૃષિ, યુવાઓ અને મહિલાઓ માટે જાહેરાત કરી છે. તો કોરોનાને લઈ શાળાઓ બંધ છે ત્યારે વિદ્યા યોજના અંતર્ગત એક ક્લાસ એક ટીવી ચેનલ પ્રોગ્રામ અંતર્ગત હવે 12 ચેનલથી વધારી 200 કરવામાં આવી છે. તો એક ડિજિટલ યુનિવર્સિટીની પણ જાહેરાત કરવામાં આવી છે. તો ટેલિકોમ ક્ષેત્રમાં 5G ટેકનોલોજીના રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ માટે મોબાઈલ કંપનીઓને પ્રોત્સાહન આપવા માટે જણાવ્યું છે, જેમાં 2022માં 5Gનું કનેક્શન હશે. સાથે જ સૌથી મહત્વના સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભરતાનો નિર્ધાર કરાયો છે, જેમાં બજેટનો 68% હિસ્સો ભારતીય કંપનીઓ પર ખર્ચવામાં આવશે. તો યુવાનો માટે આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ 60 લાખ નવી નોકરીની તકો ઉપલબ્ધ કરાવવાનું લક્ષ્ય નિર્ધારિત કરાયું છે. આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ 62 લાખ નવી નોકરીઓની તક પણ ઊભી થશે. Due to the pandemic-induced closure of schools, our children, particularly in the rural areas and those from scheduled castes and scheduled tribes and other weaker sections, have lost almost 2 years of formal education. Mostly, these are children in government schools. We recognize the need to impart supplementary teaching and to build a resilient mechanism for education delivery. For this purpose, One Class, One TV channel program of PM eVidya will be expanded from 12 to 200 TV channels. This will enable all states to provide supplementary education in regional languages for classes 1 to 12. Recognizing the importance of Nari Shakti as the harbinger of our bright future and for women-led development, during the Amrit Kal, our government has comprehensively revamped the schemes of the Ministry of Women and Child Development. Accordingly, 3 schemes, namely Mission Shakti, Mission Vatsalya, Saksham Anganwadi and Poshan 2.0 were launched recently to provide integrated benefits to women and children. Saksham Anganwadis are a new generation Anganwadis that have better infrastructure and audio-visual aids. In 22-23, 80 lakh houses will be completed for the identified eligible beneficiaries of the PM Awas Yojana, both rural and urban. 48,000 crores is allotted for this purpose. The central government will work with the state governments for reduction of time required for all land and construction related approvals, for promoting affordable housing for middle class and for the economically weaker sections in urban areas. We shall also work with the financial sector, regulators, to expand access to capital along with reduction in cost of intermediaries. Telecommunications in general and 5G technology in particular
can enable growth and offer job opportunities. Required spectrum auctions will be conducted in 2022 to facilitate rollout of 5G mobile services within 2022-23 by private telecom providers. A scheme for design-led manufacturing will be launched to build a strong ecosystem for 5G as part of the production-linked incentive scheme. To enable affordable broadband and mobile service proliferation in rural and remote areas, 5% of annual collections under the Universal Service Obligation Fund will be allocated. This will provide and this will promote R&D and commercialization of technologies and solutions. Our vision is that all villages and their residents should have the same access to e-services, communication facilities, and digital resources as urban areas and their residents. Our government is committed to reducing imports and promoting Atmanirbharta in equipment for the armed forces. 68% of the capital procurement budget will be earmarked for domestic industry in 22-23, up from 58% in 21-22. Defense R&D will be opened up for industry, startups, and academia, with 25% of defense R&D budget earmarked. Private industry will be encouraged to take up design and development of military platforms and equipment in collaboration with DRDO and other organizations through SPV model. An independent nodal umbrella body will be set up for meeting wide-ranging testing and certification requirements. સંસદમાં ગઈકાલે નિર્મલા સીતારમણે દેશનું સામાન્ય બજેટ રજૂ કર્યું. નરેન્દ્ર મોદી સરકારનું 10મું અને પોતાનું 4થું બજેટ રજૂ કરતા નાણાપ્રધાન નિર્મલા સીતારમણે અમૃતકાળનું બજેટ ગણાવ્યું હતું, જેમાં તેમણે પીએમ ગતિશક્તિ યોજના, પ્રાકૃતિક ખેતી, એમએસએમઈ અને હાઈવે માટે જાહેરાતો કરી હતી. પીએમ ગતિશક્તિ યોજનાને 20,000 કરોડ રૂપિયાની ફાળવણીની જાહેરાત કરી છે. વર્ષ 2022-23માં આ યોજના હેઠળ 25,000 કિલોમીટર નેશનલ હાઈવેની જાળ બિછાવાશે. નાણામંત્રીએ દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિકાસ માટેની આ યોજના માટે જાહેરાત કરી છે. નાણામંત્રીએ કહ્યું કે આગામી વર્ષોમાં સમગ્ર દેશમાં કેમિકલ મુક્ત ખેતીને પ્રોત્સાહન આપવામાં આવશે અને આ દરમિયાન ગંગા કિનારે રહેતા ખેડૂતોની જમીન પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. આ માટે 5 કિલોમીટર પહોળો કોરિડોર પણ બનાવવામાં આવશે. તો વળી નાના ઉદ્યોગોને એટલે કે એમએસએમઈને પણ મદદ આપવામાં આવશે. PM Gati Shakti. PM Gati Shakti is a transformative approach for economic growth and sustainable development. The approach is driven by 7 engines, namely roads, railways, airports, ports, mass transport, waterways, and logistics infrastructure. All 7 engines will pull forward the economy in unison. These engines are supported by the complementary roles of energy transmission, IT communication, bulk water and sewerage, and social infrastructure. Finally, the approach is powered by clean energy and Sabka Prayas. The efforts of the central government, the state governments, and the private sector together, leading to a huge job and entrepreneurial opportunities for all, especially the youth. PM Gati Shakti Master Plan, National Master Plan, the scope of PM Gati Shakti National Master Plan will encompass the 7 engines for economic transformation, seamless multimodal connectivity, and logistics efficiency. The national highways network will be expanded by 25,000 kilometers in 2022-23. 20,000 crores of rupees will be mobilized through innovative ways of financing to complement the public resources.
The data exchange among all mode operators will be brought on unified logistics interface platform designed for application programming interface. This will provide for efficient movement of goods through different modes, reducing logistics cost and time, assisting just-in-time inventory management, and in eliminating tedious documentation. The procurement of wheat in Rabi 21-22 and the estimated procurement of paddy in Kharif 21-22 will cover 1,208 lakh metric tons of wheat and paddy from 163 lakh farmers, and 2.37 lakh crores will be the direct payment of MSP value to their accounts. Chemical-free natural farming will be promoted throughout the country with a focus on farmers' lands in 5-kilometer wide corridors along the river Ganga at the first stage. The implementation of the Ken-Betwa link project at an estimated cost of 44,605 crores will be taken up. This is aimed at providing irrigation benefits to 9.0 lakh hectare of farmers' lands, drinking water supply to 62 lakh people, 103 megawatt of hydro, 27 megawatt of solar power, allocations of 4,300 crores of rupees in the RE 21-22 and 1,400 crores of rupees in 22-23 have been made for this project. This will facilitate additional credit of 2 lakh crore for micro and small enterprises and expand employment opportunities. Raising and accelerating MSME performance ramp program will outlay of 6,000 crore over 5 years will be rolled out. This will help MSME sector become more resilient, competitive, and efficient. Skilling programs and partnership with the industry will be reoriented to promote continuous skilling avenues, sustainability, and employability. The National Skill Qualification Framework will be aligned with dynamic industry needs. બજેટ 2022 રજૂ થયા બાદ કોંગ્રેસ નેતાનું ટ્વીટ સામે આવ્યું છે. કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયાએ બજેટને ઊંટના મુખમાં જીરા સમાન ગણાવ્યું છે. મોંઘવારીમાં બજેટ ઓછી હોવા અથવા રોજગારીની વાત જ નથી તેવો આક્ષેપ કોંગ્રેસ નેતા અર્જુન મોઢવાડિયાએ કર્યો છે. વધુમાં તેમણે કહ્યું કે શ્રમિકો, ખેડૂતો અને મધ્યમ વર્ગને માયુસી સિવાય કશું જ મળ્યું નથી તથા ઇન્કમ ટેક્સ સ્લેબમાં બદલાવ ન કરીને સામાન્ય માણસને ઝટકો આપ્યો છે. કેન્દ્રીય નાણામંત્રીએ રજૂ કરેલું બજેટ છે એ ઊંટના મોઢામાં જીરા સમાન છે. આ બજેટની અંદર અપેક્ષા એવી રખાતી હતી કે જે અર્થતંત્રના ગાડીના પૈડા અટકી ગયા છે એને આગળ ધપાવાશે, મોંઘવારી નાબૂદ કરવા માટેના પગલાં લેવાશે અથવા તો બેરોજગારી નાબૂદ કરવા માટે અને રોજગારીની તકો ઊભો કરવા માટેના પગલાં લેવાશે. પરંતુ એ આશા ઉપર પાણી ફેરવી મળ્યું છે. માત્ર કોર્પોરેટ ક્ષેત્રના જે લોકો છે, મૂડીવાદીઓ છે, એને રાહત આપવામાં આવી છે, એનો ટેક્સ ઓછો કરવામાં આવ્યો છે. પરંતુ સામાન્ય જનતા માટે અને બાંધી આવકના લોકો માટે જે ઇન્કમ ટેક્સમાં રાહત આપવી જોઈએ એ પણ નથી અપાઈ. ખેડૂતોને એમએસપીની જોગવાઈની અપેક્ષા રખાતી હતી, એની આવક વધે એવા પ્રયાસો કરવાની વાત રખાતી હતી, એ પણ નથી રખાઈ. બજેટમાં ગુજરાતને પણ ભેટ મળી છે. હવે વર્લ્ડ ક્લાસ ફોરેન યુનિવર્સિટી ગાંધીનગરના ગિફ્ટ સિટીમાંથી ફિનટેક ટેકનિકલ અને મેનેજમેન્ટ કોર્સ ઓફર કરી શકશે. ગિફ્ટ સિટી એક ફાઇનાન્સ ટેક સિટી તરીકેની ઓળખની સાથે હવે અભ્યાસના કેન્દ્ર પણ ગિફ્ટ સિટીમાં સ્થપાશે. આમ ડોમેસ્ટિક રેગ્યુલેશન મુક્તિ નવી યુનિવર્સિટી કે ઇન્સ્ટિટ્યૂટ ગિફ્ટ સિટીમાં કાર્યરત થઈ શકશે.
ઇન્ટરનેશનલ આર્બિટ્રેશન સેન્ટર શરૂ થવાને પગલે ફોરેન કંપનીઓને ગિફ્ટમાં તેમના યુનિટ સ્થાપવામાં પ્રોત્સાહન મળશે। ત્યારે કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે જાહેરાત કરી હતી કે ઇન્ટરનેશનલ જ્યુરિડિક્શનમાં આવતા કેટલાય વિવાદનો સમયસર ઉકેલ લાવવા ગિફ્ટ સિટીમાં આંતરરાષ્ટ્રીય આર્બિટ્રેશન સેન્ટર પણ શરૂ કરાશે। GIFT IFSC, world-class foreign universities and institutions will be allowed in the GIFT city to offer courses in the financial management, fintech, science, technology, engineering and mathematics free from domestic regulations except those by the IFSCA to facilitate availability of high-end human resources for financial services and technology. An international arbitration center will be set up in the GIFT city for timely settlement of disputes under international jurisprudence. Services કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ સંસદમાં દેશનું સામાન્ય બજેટ રજૂ કર્યું, જેમાં નિર્મલા સીતારમણે દેશના વિકાસને વેગ આપવા માટે રેલ બજેટની જાહેરાત કરી। આ બજેટમાં નોંધપાત્ર વાત એ હતી કે તેમણે આગામી 3 વર્ષમાં 400 નવી વંદે ભારત ટ્રેનો શરૂ કરવાની વાત કરી છે। ત્યારે શું છે આ વિશેષ રેલ બજેટમાં, આવો જોઈએ। કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બજેટમાં ખાસ જાહેરાત કરતા જણાવ્યું હતું કે આગામી 3 વર્ષમાં 400 વંદે ભારત ટ્રેન ચલાવવામાં આવશે। વંદે ભારત એક વૈભવી એર કન્ડિશન્ડ ચેર કાર ટ્રેન છે। તે હાઈ સ્પીડ ટ્રેનો જેવી જ લાગે છે। વંદે ભારતની રચના 160 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ સ્પીડ માટે કરવામાં આવી છે। તે જ સમયે તેનો ટ્રાયલ રન 180 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે કરવામાં આવ્યો હતો। વંદે ભારત ઓટોમેટિક એન્જિન ધરાવતી ટ્રેન છે। તેની ઊંચી ઝડપને કારણે મુસાફરીનો સમય ઓછો થાય છે। આગામી 3 વર્ષ દરમિયાન 100 PM ગતિ શક્તિ કાર્ગો ટર્મિનલ વિકસાવવામાં આવશે અને મેટ્રો સિસ્ટમના નિર્માણ માટે નવી પદ્ધતિઓ અપનાવવામાં આવશે। તો આ હતા અત્યાર સુધીના સમાચાર। વધુ સમાચારો માટે જોતા રહો ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે। નમસ્કાર।